વિન્ડોઝ માં મિત્રો ફોલ્ડર કઈ રીતે બનાવવું તેના વિશે શીખીશું। અહીં ફોલ્ડર બનાવવાની ત્રણ રીત છે, તો મારો વિડીયો મિત્રો કમ્પ્લીટ જોશો। અહીં આપને ત્રણ રીતે ફોલ્ડર કઈ રીતે બનાવવા તેના વિશે શીખીશું। નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું। અહીં આપ સ્ક્રીન પર જુઓ છો ડોક્યુમેન્ટ્સની અંદર શિવસાગર ગાઈડ નામનું એક ફોલ્ડર બનાવેલ છે। અહીં ફોલ્ડર ન્યૂ બનાવવા માટે અહીં ન્યૂ ફોલ્ડર ઓપ્શન આપેલ છે। અહીં ન્યૂ ફોલ્ડર ઉપર ક્લિક કરશો એટલે કોઈ બી અહીં નામ આપી શકો છો। સપોઝ અહીં ગૌતમ। અહીં મિત્રો ફોલ્ડર એટલે શું સૌથી પહેલા તે સમજી લઈએ। ફોલ્ડર એટલે વન ટાઈપ ઓફ કવર। અહીં જે રીતે સરકારી ઓફિસોમાં કાપડમાં પોટલાવીટી રાખવામાં આવે છે અને તેના ઉપર લખવામાં આવે છે કે આ વર્ષની ફાઇલ છે આની અંદર, કે આ સબ્જેક્ટની ફાઇલ છે, તેવી જ રીતે અહીં કોમ્પ્યુટરમાં આપણે ડેટા સાચવવો હોય તો નવું ફોલ્ડર બનાવવું પડે। તો અહીં ફોલ્ડર બનાવવા માટે ન્યૂ ફોલ્ડર પર ક્લિક કરવાનું છે। ત્યારબાદ અહીં આપ અહીં શીખો એટલે કોઈ પણ નામ આપી શકો। જ્યારે રિયલ લાઈફમાં યુઝ કરો ત્યારે કોઈ પણ સબ્જેક્ટનું નામ આપી શકો। હવે સપોઝ અહીં માઉસથી બનાવ્યું છે તો અહીં માઉસથી રાઈટ ક્લિક, બીજી રીત માઉસથી રાઈટ ક્લિક કરશો। સેકન્ડ મેથડ મિત્રો, માઉસથી રાઈટ ક્લિક કરી ફોલ્ડર ઓપ્શન પર ક્લિક કરશો એટલે ફરી અહીં ઓપ્શન આવી જશે। સપોઝ અહીં ફાલ્ગુની। અહીં બીજી રીત મિત્રો, રાઈટ ક્લિકથી ન્યૂ ફોલ્ડરમાં ન્યૂમાં જવાનું છે। ફોલ્ડર પર ક્લિક કરશો એટલે સપોઝ અહીં હિરેન નામ આપું। તો આ રીતે મિત્રો ન્યૂ ફોલ્ડર અને માઉસથી રાઈટ ક્લિક આ બે મેથડથી આપણે ફોલ્ડર બનાવી શકીએ। હવે કીબોર્ડથી બનાવવા માટે ધ્યાનથી મિત્રો સાંભળજો। કીબોર્ડથી બનાવવા માટે કંટ્રોલ શિફ્ટ એન કરશો એટલે અહીં ન્યૂ ફોલ્ડર બાય ડિફોલ્ટ આવી જશે। હવે હું કોઈ પણ નામ આપી દઉં, વિવેક સપોઝ। ફરી બારે ક્લિક કરી કંટ્રોલ શિફ્ટ એન, સપોઝ બિપિન। તો અહીં કોઈ પણ નવું ફોલ્ડર બનાવવા માટે ફરી અહીં બહાર આઉટસાઇડ એક વખત ક્લિક કરવાનું છે। ત્યારબાદ કંટ્રોલ શિફ્ટ એન કરશો એટલે અહીં ફોલ્ડરનું નામ આપી દેવાનું રહેશે। તો આ રીતે મિત્રો ત્રણ રીતે આપણે ફોલ્ડર બનાવી શકીએ। ફોલ્ડર એટલે વન ટાઈપ ઓફ કવર। આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે। આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે। ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત।